હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે બનાવીશું સૌરાષ્ટ્રના ફેમસ લસણિયા સેવ મમરા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। આ સેવ મમરાને આજે આપણે એકદમ નવી રીતે અને પરફેક્ટ માપ સાથે બનાવીશું। આ રીતે બનાવેલા સેવ મમરામાં લસણનો સ્વાદ પણ એકદમ સરસ બેસી જાય છે અને બજાર કરતાં પણ ટેસ્ટી સેવ મમરા ઘરે જ બનીને તૈયાર થાય છે। આ સેવ મમરાને તમે સવારના કે સાંજના નાસ્તામાં જ્યારે હલકી ફૂલકી ભૂખ લાગે ત્યારે બનાવીને ખાઈ શકો છો, કે આમાંથી તમે લસણિયા ભેળ બનાવીને ખાશો તો એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં લસણની ચટણી બનાવવા માટે આપણે એક નાના મિક્સર જારમાં 1/3 કપ એટલે કે ગ્રામમાં 50 ગ્રામ જેટલી લસણની કળી ઉમેરી દઈશું। હવે આપણે એની અંદર કલર માટે 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું। એનાથી ચટણીનો કલર ખૂબ જ સરસ આવે છે। તીખાસ માટે આપણે એમાં 1 ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું। અડધી ચમચી આપણે એમાં મીઠું ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે વગર તેલ અને વગર પાણીએ જ સૂકું જ પીસી લેવાનું છે। તો અહીંયા આ ચટણીને મેં સહેજ અધકચરી એવી પીસી લીધી છે અને તમે જોઈ શકો છો કે આપણી સૂકી લસણની ચટણી બનીને તૈયાર છે। હવે આપણે એને કૂક કરી લઈશું, જેથી એની અંદર કોઈ જ કચાશ ના રહે। તો ગેસ ઉપર અહીંયા મેં એકદમ નાની મિની કડાઈ ગરમ કરવા મૂકી છે। એની અંદર આપણે 3 ટેબલસ્પૂન જેટલું એટલે કે 3 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને બરાબર ગરમ થવા દઈશું। તેલ જ્યારે સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે જે લસણની ચટણી પીસી હતી એ બધી જ આપણે તેલમાં એડ કરી દઈશું। અહીંયા આપણે જે આ ચટણી છે એ 350 ગ્રામ મમરાના હિસાબથી બનાવેલી છે અને બધી જ ચટણી આપણે મમરામાં યુઝ કરી લેવાની છે। તો બધી જ ચટણી આપણે જારમાંથી કાઢીને તેલમાં એડ કરી દઈએ। હવે આપણે જે ચટણી છે એને પહેલાં તો તેલમાં બરાબર મિક્સ કરી લઈશું। આ રીતે તેલમાં ચટણી સાતળી લેવાથી લસણનું અને એની અંદર જે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે એમાં જે કંઈ પણ કચાશ હશે એ નીકળી જશે અને મમરા ખૂબ જ ટેસ્ટી લાગશે। તો 1 થી 1.5 મિનિટ આપણે એને ધીમા તાપે શેકીશું, કારણ કે અહીંયા કઢાઈ પણ એકદમ મેં નાની લીધી છે તો ચટણી સંતળાવવામાં બિલકુલ પણ વાર નહીં લાગે। તો અહીંયા તમે જોઈ શકો છો તેલની અંદર ચટણીને મેં સરસ મિક્સ કરી લીધી છે અને તમે જોઈ શકો છો કે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાને લીધે ચટણીનો કલર પણ એકદમ સરસ આવ્યો છે। તો બસ 1 થી 1.5 મિનિટ એને આપણે સાંતળવાની છે। તો અહીંયા મેં 1.5 મિનિટ ચટણીને સાતળી છે। હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને પંખા નીચે આપણે એને ઠંડી થવા માટે મૂકી દઈશું। ચટણી આપણી એકદમ સૂકી હતી પણ તેલમાં સાતળ્યા પછી એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે। આ રીતે જો ચટણી સોફ્ટ હશે તો જ મમરામાં બરાબર મિક્સ થઈ શકશે। હવે અહીંયા મેં 350 ગ્રામ જેટલા મમરા લીધા છે। જે લાંબા બાસમતી મમરા આવે છે આપણે એનો જ યુઝ કરવાનો છે। જે એકદમ નાના કોલ્હાપુરી મમરા આવે છે એનો આપણે યુઝ નથી કરવાનો। અને અહીંયા મેં મમરાને ઘઉં ચાળવાનો જે મોટો ચાળણો આવે છે એનાથી એક વખત ચાળીને સાફ કરી લીધા છે અને અત્યારે મેં પેકેટમાંથી તોડીને તરત જ ફ્રેશ મમરા લીધા છે, એટલે એકદમ એ ક્રિસ્પી છે। તમે જોઈ શકો છો બિલકુલ પણ મમરા હવાયેલા નથી। જો તમારા મમરા થોડા ઘણા હવાયેલા હોય તો 2-3 કલાક તમારે એને તડકામાં સૂકવી લેવા કે પછી કડાઈમાં રોસ્ટ કરી લેવા, જેથી એ ક્રિસ્પી થઈ જાય। તો અહીંયા મમરાને તળવા માટે ગેસ ઉપર એક કડાઈમાં પહેલેથી જ મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું। એની અંદર હવે આપણે સ્ટીલનો એક મોટો ગરણો મૂકીશું અને ગેસની ફ્લેમને ફાસ્ટ કરીને આપણે એમાં 2 કપ જેટલા મમરા ઉમેરીશું। ડાયરેક્ટ આપણે કડાઈમાં મમરા નથી ઉમેરવાના, નહીં તો ઘણી વખત મમરા લાલ થઈ જાય છે। તો સતત હલાવતા રહીને ફાસ્ટ ફ્લેમ ઉપર આપણે 1 થી 1.5 મિનિટ માટે મમરાને તળવાના છે, જેથી મમરા આપણા હજી પણ ક્રિસ્પી થઈ જાય। આ રીતે ગરણીમાં મમરા રાખીને ફ્રાય કરવાનો ફાયદો એ છે કે આ રીતે મમરામાં વધારે તેલ પણ નથી રહેતું અને જો આપણને લાગે કે મમરા લાલ થવા આવ્યા છે તો તરત જ આપણે ગરણી ઉઠાવી લઈશું તો મમરા લાલ થવાથી પણ બચી જશે। ડાયરેક્ટ કડાઈમાં ક્યારે પણ મમરા ફ્રાય ના કરવા, નહીં તો એને બહાર કાઢવામાં પણ ઘણી મુશ્કેલી આવે છે। જો આ રીતે તમે એને ગરણીમાંથી જ ફ્રાય કરીને ઉઠાવી લેશો તો તરત મમરા બહાર પણ નીકળી જાય છે અને ફટાફટ એ ફ્રાય પણ થઈ જાય છે। તો અહીંયા બસ મેં એને 1 થી 1.5 મિનિટ માટે ફ્રાય કર્યા છે। હવે આપણે એને બહાર કાઢી લઈશું। તો આ રીતે ગરણીને થોડું આ રીતે ટેપ કરીશું જેથી તેલ બધું નીકળી જાય। તો અહીંયા મેં એક સ્ટીલના તપેલામાં એને બહાર કાઢ્યું છે। ફરીથી આપણે ગરણીને તેલમાં મૂકીને એમાં 2 કપ જેટલા મમરા ઉમેરીને એને પણ ફ્રાય કરી લઈશું। જો તમે અહીંયા એમ વિચારતા હોય કે મમરા આ રીતે તળી લેવાથી લસણિયા સેવ મમરામાં ખૂબ જ તેલ રહેતું હશે, તો એવું બિલકુલ પણ નથી અને જ્યારે તમે તમારા ઘરે બનાવશો ત્યારે જ તમને ખબર પડશે। ફાઇનલ જ્યારે સેવ અને ચટણી ઉમેરીને મિક્સ કર્યા પછી તમે એનું રિઝલ્ટ જોશો તો બિલકુલ પણ એમાં તેલ નહીં લાગે। તો આને પણ આપણે સેમ જ તપેલાની અંદર કાઢી લઈશું અને બાકીના બધા જ મમરા હું સેમ આ જ રીતે તળીને તૈયાર કરી લઈશ। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મમરા તળી લીધા છે અને આ એકદમ ક્રિસ્પી થઈ ગયા છે। તો હવે આપણે એની અંદર 2 કપ જેટલી બેસન સેવ ઉમેરીશું। 1 કપ સેવ જો ગ્રામમાં જોશો તો 100 ગ્રામ થાય છે, તો ટોટલ અહીંયા આપણે 2 કપ એટલે કે 200 ગ્રામ જેટલી સેવ ઉમેરી છે।
હવે આપણે જે લસણની ચટણી સાંતળીને રાખી હતી એ બધી જ આપણે આની અંદર એડ કરી દઈશું. ટોટલ આપણે 1/3 કપ એટલે કે 50 ગ્રામ જેટલું લસણ યુઝ કરીને આ ચટણી બનાવી હતી એ બધી જ આપણે આમાં ઉમેરી દેવાની છે. સ્વાદ મુજબ આપણે એમાં મીઠું ઉમેરીશું અને હવે આપણે બરાબર બંને હાથોથી ઘસીને હળવા હાથે બધી જ વસ્તુને મિક્સ કરી લેવાનું છે. અહીંયા આ જે સ્ટીલનું વાસણ છે એ પણ મને નાનું લાગે છે તો મિક્સ કરતાં પણ મને બરાબર ફાવતું નથી. તો એક મોટા વાસણની અંદર હું બરાબર બધું મિક્સ કરી લઈશ. એક પણ મમરો જે છે એ સૂકો ના રહેવો જોઈએ. ચટણી એકદમ સરસ મમરા અને સેવની અંદર મિક્સ થઈ જવી જોઈએ. તો અહીંયા મિક્સ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે કેટલા સરસ આપણા લસણિયા સેવ મમરા બનીને તૈયાર થયા છે. તમે પણ આ રીતે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી આજની આ લસણિયા સેવ મમરાની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં મળે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.